શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો પણ ભૂલિયા અક્ષર મારી બતાવજો ઓ મારી ગુણ ગાઉં તમારા દિન મારા દુખિયા એ વિહામાં बड़े आए मारा बाप जाया पोती की देवी मारा बाप जोतरेली देवी मारा बाप रणमली देवी आ मारा बाप करसनिया नी थोड़ी मुड़ी पर आज 12 महीने पासी कुंजड़ी घोड़े पर आकड़ो लई અને આઠી વસ્તીની ખબરે આવી છે મારા ગોરધનિયા મારા સતી છે પણ મારી વસ્તીને કદી પાસ નીકળા પાસી દિયો અને મારી જોતરાની દેવીની મારી જાયા પોતીની દેવીની મારી ઓળખાણ રાખીને આઈ આવે અને બેટા જો ઘડી ઘડીની જો ખબર ન લઉં ને તેની મને પોતડીની દેવીની મને ખોજ લાગી જાય સો ઘડીજુ જામ રખ લઈ મારી નાકમાં ઝોલો લઈ ઊભી હતી નહીં હમણે હવા પૈની ગુગરી જમવા આવી છો આમળે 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 બોલા પા ઘડીયું વાલા દિયા પણ મારી વસ્તી અરે બોલા પાખડીયું વાળા હતા ઈ વિયાઈ ગયા હો આ નો આવડી વસ્તી છે નો આવડી વસ્તી આ ગોરધનીઓ આ સતી છે પણ બેટા મારી વસ્તી મારી કીધી કરો અને મારી ગોગરિયાની સીધેલા કેળે હાઈલાવો આમળે આમળે
મારી માં પોતળી ઘોડે જઈએ નો હોય માં નો હોય બાપ નો હોય કાકા નો હોય કોઈ મારી વસ્તી ધર્મથી ટુકડા કર્મથી વેગરા રહીજો અને મારી પોતળીની દીવીનું મારી જોધરાની દીવીનું મારી રણમલની દીવીનું મારી કરસલીની દીવીનું એ મારી વસ્તી પુણ્ય પાડીને હાઈલાવો ધાબરિયાની મારી માં ખોડિયા કદાચ તૂટો વેલો હોય વાંજિયા મેળું હોય અને હુકાઈ ગયેલા ખોડસા જો લીલા ન કરું ને તેની મને ખોડિયાને ખોજ લાગી જાય આજ કદાચ મારી વસ્તીનો મુઠ્ઠી ઘણું કે મારી દેવીને ખવડાવી અને જો મારી દેવી પાસે જો ખમાની બોલી ન મનાવું ને એ મને ખોજ લાગી જાય मरा बावन पानिया ना हिसाबी मरा बात
આખો મદાર તો તારા હાથમાં છે આ જગ્યા માથે બાવન પાનાનો સોપડો કલમ અને ખડિયો મારા બાપ પાલવની દેવી મારા બાપ રણછોડની દેવી તારા હાથમાં પણ હામર મારા ધીરિયા એ કરસડીની વસ્તી કદાચ મારી પાલવની દેવીની કીધીયું કરતા આવે અને બેટા મારા સીધેલા કેડે હાઈલા જાય અને કદાચ આ મોટી ઘણું મારી બઈને ખવડાવી અને એક બીજો સંદર્ભે લેખ નો લખાવું ને તેની મને પાલવની દેવીને મને રણછોડની દેવીને મને ખોજ લાગી જાય હો તારી લાલ લીટીની સયું તારી સઈની બસઈ થવા દીધી ની મામા રણછોડની દેવી હે આ વસ્તીને તો ખબર નથી દર્શન થાય પણ હારા પ્રતાપ તારા બની હવે કોઈ વૈદા કરો મારી પાર કરી અરે પણ જેની દુધડીએ જોને દીવા પડે કેવો તમે આ કીધું છે ને મિત્રો આ તો ભાવની દેવી છે એ એક જ છો આ તો અમારા માણાના કર્મ જુદા છે એક મારો બાપ મકાન ને મારો બાપ બનો ક્યાં ગાજા હતા મારી આમ જો બે છોડવા હતા પણ દેના બાબા
મારા બાપ જાયા પોતીની દીવી મારા બાપ જોધરાની દીવી પણ મારા બાબુડા આ જગ્યામાં ત્યાં મારી વસતી ક્યાં એક માળાના મોતીલા ક્યાં બધી મને પોતડીની દીવી ને મને ભજો कैसे बड़े इस समय आई जाए आ वस्ती याद करे से ने इना काल जा कपाई जाए से मारी देह वदेनी वाटे रोता था वो पता ही और तो मेरा बाप जोधड़े दीवी नो तो बस ने मरी मेरी देवी आंखों में से मेरी देवी आंखों में से मेरी वस्ती दुबड़ी से मेरी वस्ती नो आईनी से जाया पोती नी दीवी जोधड़े नी दीवी वो कावला नी दीवी दुबड़ी नहीं बेटा અને કદાચ આ જેતમની જગ્યા માથે મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને દુગના ગાડી મારી વસ્તી હામે આંગળી સીધે બેઠે અને જો આંગળી સીધે જો હવા વેતી ને આંગળી બની જો હિસાબ ન કરું ને તો મને જાયા પોતીની દીવી મને ખોટ લાગ્યો એનો સગડુનો પછાડીનો મારો તો પૈસે મળે तारा भरो है मंदिर जात नहीं खुश है वो આગળ તો દીવીએ કઈ કામ કરી રહી છે આ બાબુ ડોહો અંદર આપણા વૈસે ઉભા છે સમય એક દી એવો આવ્યો તો ને વસ્તીને એમ થઈ ગયું કે હવે આ બાબુ ડોહો નહીં દે પણ આજ કદાચ જો ધરતી માથે હલાવ્યો હોય ને તો હારા પડતા મારા બાપ જાયા પોતીની દીવી ના હોય ટૂટેલી હાદી દીદી ટૂટેલી હાદી દીદી મારી દીદી બોલે માડોરા બદલે દેવીના અને હુંડિયારા મે માળી અરે બાપો મજરિયા મારી આ તો વસ્તીનો ભાવ છે અને બેટા હું તો ભાવની ભૂખી છું કદાચ મારી વસ્તી ભાવ બતાવે મારી નાક કદાચ ખાડા તન તો પોરા મારે આપણે
મનના બાપે પૂરા જહો મળી જહો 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 કેવો તમારે કીધું છે ને દુઃખની નાડી કસોટી તો મારા દાદા પાલવ માંથી હતી ભાઈ. ખાલી વિચાર કરજો, ખડા સંદર્ભ ખડી વસવેલી અને જમતી દેવીએ હવા હવા વાદીના વજેથી વાદ માંડ્યો મારી નાય સમય કેવો હોય છે વેળા કેવી છે તઈ મારો બાપ પાડવે કીધું છે કૃષ્ણ મળી મને સીતરવા દીઠી મને સીતરવા એ દીઠી મેરી દીદી અરે એવી જ રીતે આ જગ્યા માથે બોલી હતી નરસિંહ દોહાનો સેલો સમય આવી ગયો તઈ આ વસ્તીને ભાવ જો મળે એક ફેરે તારી જગ્યા માથે લઈ જા ને અને એક ફેરે આમ જો એને દર્શન કરાવીને અને પછી કદાચ સમજો આમ તો મન નરસિંહનો મોત આવે તો મારી પડી ગતિ પણ મળે માણા માણાનું હગું ધર્મ ધર્મનું હગું આજા જગ્યા માથે મારી ઘોઘરિયારી મારા બાપ જાયા પોતીની દેવી હોનાના મૂળે જમતી હોય અને બેટા બેટા પાલવા ગરીબની દેવી મારી નાક ટપોરો મારે અને આ જગ્યા માથે મેં કંકુનો અક્ષર લખ્યો છે ને બેટા અને જો કંકુનો અક્ષર જો સુગમાઈ જો વિખાવા દઉં ને તેની મને પાલવની દેવીને મને ખોજ લાગી જાય મારી નાક દેવી મની જલાવડી રહે કોઈ વાદીડો કોઈ વાજો
લાગી મને પાર કરીને બતાવો કોઈ ભૂમિ આવે કોઈ ભૂમિ આવે અને જાગતું મહાણીઓ આવે અને તેથી મને પાલવની દેવી મને પાર કરીને ટપોરો તો મારજી અને બેટા જો જાગતા મહાણીયા હુના ન કરું ને એ તેથી મને પાર કરીને મને ખોટ લાગી જાય પણ ઘરને ખાડા કે રાખે અરે મારી વેગળ કારણ વીરવાસના મારી વસ્તીના કામ કરું મારી કળોઈના કામ કરું પણ કોઈ મારી નાક ટપોરો મારે અને જો હાડા ધરતીનો હાયલો હળકવા ન પાલવું ને એ તેને તો મને સોલકી વાસના મને ખોટ લાગી જાય અરે દાદા એ તમે તો આ કુળના ધીંગડા ધણી છો અને બેટા કદાચ ખાડા તરતીના હાયલા હળકવા હોય અને મારા સોલંકી વીર વાસણાના નામની સાટ નાખે અને જો હાયલો હળકવા ન પાલવું ને એટલે તો મને પાલવના પૂજેલા મને વાસણાને ખોટ લાગી જાય